સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં। તો આજે આપણે એક એવી વાનગી બનાવવાની છે જે તમે એકવાર બનાવીને બધાને ખવડાવશો તો બધા જ તમારા ફેન થઈ જશે। તો આ વાનગી છે સુખડી। સુખડી બનાવવા માટે અહીં મેં લોખંડની કઢાઈ લીધેલી છે અને તેમાં થોડું દેશી ઘી લીધેલ છે। આ આખો મોટો વાટકો જે ઘી છે તે સુખડી બનાવવામાં ઉપયોગ કરવાનો છે, પણ ગુંદર તળવા માટે થોડું ઘી અહીં પહેલાં લીધેલું છે। ગુંદર ઓપ્શનલ છે સુખડીમાં નાખવા માટે। જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ જો શિયાળાની ઋતુ હોય તો ગુંદર હેલ્થ માટે સારું હોય છે, તો નાખવું હિતાવહ છે। તો આ રીતે ગેસની ફ્લેમ ધીમી રાખી અને બધો જ ગુંદર સરસ રીતે તળી લેવાનો છે। કાચો ન રહી જાય તેનું ધ્યાન રાખવાનું છે, એટલે ઘી ગરમ થાય પછી જ ગુંદરને નાખવાનું હોય છે। હવે જે મોટો વાટકો ઘી હતો તેમાંથી મોટા ભાગનું ઘી આપણે એડ કરી લીધેલ છે। તો ઘી ધીમે ધીમે ગરમ થઈ રહ્યું છે। હવે એ જ મોટા વાટકાના માપ પ્રમાણે અહીં 1.5 વાટકા જેટલો ઘઉંનો લોટ લીધેલ છે। 2 વાટકા લોટમાંથી થોડોક જ લોટ અહીં વધાર્યો છે। તો આ રીતે ઘઉંનો લોટ લઈ લેવાનો છે અને ઘીમાં એડ કરી દેવાનો છે। હવે ગેસની ફ્લેમ ધીમી રાખીને જ આ લોટને શેકાવા દેવાનો છે અને તવીથાનો ઉપયોગ કરી અને તેને મિક્સ કરી અને ચલાવતા રહેવાનું છે। શેકાવાની પ્રક્રિયા 20થી 25 મિનિટ જેટલી કરવાની છે। સુખડી પરફેક્ટ બનાવવા માટે આ વસ્તુ ખૂબ જ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે લોટને સતત ચલાવતા રહેવાનું છે અને 20થી 25 મિનિટ તો તેને શેકવાનો છે, તો જ તમારી સુખડી સોફ્ટ, પોચી, સ્વાદિષ્ટ અને સરસ બનશે। તો આ રીતે લોટ એકસાથે બળી ન જાય અથવા તો કોઈ કાચો ન રહી જાય તે રીતે ચલાવી અને 20થી 25 મિનિટ સુધી ગેસની ફ્લેમ ધીમી રાખી અને ચલાવતા રહેવાનું છે। વચ્ચે તમે ઘી એડ પણ કરી શકો છો જો તમને એવું લાગે કે આ લોટ કોરો છે, તો આવી કન્સિસ્ટન્સી કરવા માટે વચ્ચે ઘી એડ કરવું જરૂરી છે। તો આ મિશ્રણ એકદમ સરસ કન્સિસ્ટન્સીથી થઈ રહ્યું છે અને તવીથાથી તેને ચલાવતા રહેવાનું છે। અહીં લોખંડની કઢાઈનો ઉપયોગ એટલા માટે કરવાનો છે કે તેમાંથી લોહ તત્વ મળી રહે છે, જે આપણા શરીરમાં હિમોગ્લોબિન માટે ખૂબ જ સારું રહે છે। તો આવી જ રીતે મિશ્રણ થઈ જાય તે રીતે તમારે શેકતું રહેવાનું છે અને તેની સુગંધ પણ આવશે અને આ મિશ્રણનો રંગમાં પણ ફેરફાર થશે। બદામી અથવા તો રાતો રંગ થઈ જાય ત્યાં સુધી તમારે આ મિશ્રણને ચલાવતા રહેવાનું છે। હવે સુખડી એક એવી વાનગી છે કે જે 1 મહિના સુધી તમે એને સ્ટોર કરી શકો છો, તે છતાં પણ તે ખરાબ નથી થતી અથવા તો બગડતી નથી। તો હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ માટે તો આ વાનગી ખૂબ જ સરસ હોય છે અને લાંબા સમય સુધી ટકી રહે છે। તો આ રીતે સતત ચલાવતા રહેવાનું છે, તે વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે। હવે તળેલો ગુંદર એડ કરી દઈશું અને આ મિશ્રણ શેકાઈ જાય પછી ગેસ બંધ કરી દેવાનો છે, આ વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે। ગેસની ફ્લેમ બંધ કર્યા પછી બીજી બધી વસ્તુઓ અહીં એડ કરવાની છે। તળેલા ગુંદરને એડ કર્યા પછી અહીં ગોળ એડ કરવાનો છે। જે મોટો વાટકો આપણે ઘી અને ઘઉંનો લોટ એ માપ લીધું હતું તે 1.5 વાટકો જેટલો ગોળ અહીં લીધેલ છે। જો તમને સુખડી થોડી મોળી ભાવતી હોય તો ગોળ થોડો ઓછો રાખવાનો। હવે આ વાસણ ગરમ હોવાથી અને મિશ્રણ પણ ગરમ છે એટલે ગોળ ઓગળી જ જશે। તો ગોળ એડ કરી અને એને બરાબર રીતે મિક્સ કરી દેવાનો છે, જેથી ગોળ સુખડીના મિશ્રણમાં એકદમ ભળી જાય અને ગોળ ઓગળી જાય। તો આ રીતે સતત તેને ચલાવતા રહેવાનું છે અને આ સુખડીનો રંગ એટલો સરસ દેખાય છે કે સુખડી સ્વાદિષ્ટ બનવાની છે। તેના કલર અને ટેક્સચર ઉપરથી જ જોઈ શકાય છે કે આ સુખડી ખૂબ જ સ્વાદિષ્ટ બનશે અને પોચી અને નરમ તો ખરી જ।
આ રીતે મિક્સ કરવાથી અને ચલાવવાથી ગોળનો સ્વાદ એકદમ ભળી જશે. તો હવે સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટમાં જોઈએ તો અંજીર સુખડીમાં ખૂબ જ સરસ લાગે છે. તે આજનું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ છે. અને બીજું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ છે અખરોટ. આ બે વસ્તુઓનો સ્વાદ એટલો સરસ આવે છે સુખડીમાં કે તમારી સુખડી અલગ જ તરી આવે છે. કાજુ પણ એડ કરીશું આપણે અને બદામની છીણ છે એ પણ એડ કરીશું. કેટલું સરસ આ મિશ્રણ દેખાય છે. આ બધું ઇન્ગ્રેડિયન્ટ્સ નાખ્યા પછી સરસ રીતે બધું મિક્સ કરી દેવાનું છે. ખૂબ જ સ્વાદિષ્ટ એવી સુખડી આપણી દેખાઈ રહી છે. ગેસની ફ્લેમ બંધ છે. જ્યારે લોટ શેકાઈ ગયા પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી દીધી હતી, તે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. સુખડીમાં પરફેક્ટ એવી સુખડી બનાવવી હોય તો એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની કે લોટને ઘીમાં 20થી 25 મિનિટ શેકાવા દેવાનો. હવે આપણે સૂંઠ પાવડર અને એલચીનો ભૂકો એડ કરવાનો છે. જો તમને સૂંઠ પાવડર અને એલચી પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ આ સુખડીમાં અખરોટ અને અંજીર તો એકદમ સ્વાદ સરસ બનાવે છે. તો અંજીર અને અખરોટ તો નાખવું જોઈએ, જેનાથી સુખડી અલગ જ તરી આવે છે. હવે એક મોટી થાળીમાં ઘી લગાડી દેવાનું છે અને આ બધું જ મિશ્રણ ઘીવાળી થાળીમાં પાથરી દેવાનું છે અને તવીથાથી તેને દબાવી અને એક સરખી સપાટ સુખડી કરી દેવાની છે. તો સુખડીનો રંગ અને એનું ટેક્સચર એટલું જ સરસ દેખાય છે કે તરત જ ખાવાનું મન થઈ જાય છે. તો આવી સુખડી તહેવારમાં જરૂરથી બનાવો અને કમેન્ટમાં કહેજો કે તમારી સુખડી કેવી થઈ. આ સુખડી ઉપર છેલ્લે કાજુ બદામથી ગાર્નિશિંગ કરો તો તેનો દેખાવ ઉભરીને આવે છે. આ સુખડીને પછી કાપા પાડી અને તમે તેના પીસ કરી શકો છો. સુખડીની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક બટન જરૂરથી દબાવજો. Thank you.